Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ચેપ્ટર નંબર 14 ની ઉર્જાના સ્ત્રોતો, જેનો આજે આપણે ફર્સ્ટ લેક્ચર જોઈશું, જે છે પ્રસ્તાવના. તો આપણે ઉર્જાનો સ્ત્રોત, ચેપ્ટરનું નામ છે ઉર્જાનો સ્ત્રોત. તો ઉર્જા વિશે આપણે ઘણી ખરી માહિતી આપણી પાસે છે. 9મા ધોરણની અંદર આપણે કાર્ય ઉર્જા અને પાવર વાળા ચેપ્ટરની અંદર આપણે ઉર્જાનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. અને આપણે લાસ્ટ ચેપ્ટર નંબર 12 ની અંદર, જેની અંદર આપણે વિદ્યુત ઉર્જાને કાર્ય સાથે સરખાવતા હતા, ઉષ્મ ઉર્જાને પણ કાર્ય સાથે આપણે કમ્પેરિઝન કરેલી છે કે W ની જગ્યાએ આપણે H લખેલો છે. તો ઉર્જા વિશે આપણે ઘણો ખરો અભ્યાસ કરી ચૂક્યા છીએ. ધોરણ 9 ની અંદર આપણે ઉર્જા સંરક્ષણનો પણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો એ જ બેઝિક વસ્તુ છે એ ફરીવાર આવે છે. આ ઉપરાંત આપણે પુનઃપ્રાપ્ય ઉર્જા, પુનઃ અપ્રાપ્ય ઉર્જા, અશ્મિ બળતણ, પવન ઉર્જા, સૌર ઉર્જા, આ બધા જલ ઉર્જા છે, આ બધાનો ઉપયોગ આપણે આ બધા વિશે થોડી ઘણી જાણકારી આપણી પાસે છે જ, અને એ જ જાણકારી થોડી ઘણી આપણે વધારવાની છે આ ચેપ્ટરની અંદર. અને બાકી કંઈ નવું છે નહીં, અને આ ચેપ્ટર એકદમ ઇઝી અને આવડે એવું ચેપ્ટર છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. સૌથી પહેલા જોઈએ ચેપ્ટર નંબર 4 ઉર્જાના સ્ત્રોતો. એ કેટલા માર્ક કવર કરે છે આપણા 80 માર્કના પેપરની અંદર. તો આ ચેપ્ટરમાંથી 2 ક્વેશ્ચન પૂછાય છે પેપરની અંદર. એમાંથી એક ક્વેશ્ચન હોય છે 1 માર્કનો હોય છે, એટલે 1 માર્કરના જ્યાં જ્યાં લખ્યું છે ત્યાં આપણે MCQ, ખાલી જગ્યા, ખરા ખોટા અને એક વાક્યના જવાબો, આ આપણે થઈ જવું જોઈએ. તો એક ક્વેશ્ચન છે 1 માર્કનો, એટલે ઝીણી ઝીણી વસ્તુ પણ આની અંદર જોવી પડશે આપણે. નાનામાં નાની વસ્તુને આપણે છોડવાની નથી. અને બીજો એક ક્વેશ્ચન હશે 3 માર્કનો છે, એટલે થોડો મોટો ક્વેશ્ચન પણ આની અંદર પૂછાય છે સેક્શન C ની અંદર. તો આમ થઈને ટોટલ 4 માર્કનું ચેપ્ટર છે ઉર્જાના સ્ત્રોતો. એટલે આ 4 માર્ક છે જવા ના જોઈએ, કેમ કે ઉર્જાના સ્ત્રોતો વિશે આપણે અગાઉના ઘણા ધોરણોથી આપણે ભણતા આવ્યા છે. પ્રાઇમરી લેવલથી આપણે ઉર્જા વિશે તો આપણે ભણતા આવ્યા છીએ. તો ઉર્જા શું છે, તો આપણને ખ્યાલ છે કે ભાઈ આપણે કાર્ય કરવી, કોઈ પણ ક્રિયા કરવી હોય, કોઈ પણ કાર્ય કરવું હોય, તો એની માટે આપણે શું ઉર્જાની જરૂર પડે છે. તો એ ઉર્જાની જરૂર પડે છે. આપણે કાર્ય નથી કરતા હોતા છતાં પણ આપણને ઉર્જાની જરૂરિયાત તો પડે જ છે. એવું આપણે ચેપ્ટર નંબર 6 ની અંદર શીખી ગયા છે. તો ઉર્જા છે એની જરૂરિયાત આપણે બધાને હોય જ છે. આપણે બધાને એ રીતે આપણે જે પણ નિર્જીવ વસ્તુ, જેમ કે વ્હીકલ આપણે વાપરીએ છીએ, બાઇક છે, કાર છે, એ બધાને પણ ચાલવા માટે ઉર્જાની જરૂર પડે છે. તો ઉર્જાની જરૂરિયાત બધાને હોય જ છે. તો પહેલા આપણે જોઈ લઈએ ઉર્જા સંરક્ષણનો નિયમ. કે ઉર્જા સંરક્ષણનો નિયમ શું કહે છે? તો ઉર્જા સંરક્ષણનો નિયમ એમ કહે છે કે ભાઈ વિશ્વની અંદર કુલ ઉર્જાનો જથ્થો છે અચળ રહે છે. કે ઉર્જા એને ના તો ઉત્પન્ન કરી શકાય છે, ના તો એને નાશ કરી શકાય છે. તો ચેપ્ટર નંબર 1 ની અંદર આપણે દ્રવ્ય સંચયનો નિયમ ભણ્યા. એની અંદર પણ એવું જ હતું કે આપણે દ્રવ્યનો નાશ કે સર્જન કરી શકતા નથી, એનો જથ્થો અચળ રહે છે. સેમ ટુ સેમ વસ્તુ આની અંદર છે ઉર્જા સંરક્ષણનો નિયમ, જે આપણે ધોરણ 9 ની અંદર પણ ભણી ગયા છીએ કે ઉર્જા છે એનો જથ્થો અચળ રહે છે, એનો નાશ થતો નથી કે એને ઉત્પન્ન કરી શકાતી નથી. હા, એ વસ્તુ થાય કે ઉર્જાના વિવિધ સ્વરૂપો છે, તો એ એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત થાય છે, પણ ઉર્જાનું સર્જન કે નાશ કરી શકાતું નથી. એનો જથ્થો તો કુલ અચળ રહે છે. તો આપણે અત્યાર સુધી જેટલા પણ ઉર્જાના ચેપ્ટર ભણી ગયા છે એની અંદર આપણે એ બાબતની આપણે ઉલ્લેખ કરેલો હોય છે કે ભાઈ નજીકના સમયમાં ઉર્જા જો ખૂટી જાય એવી હોય તો એને આપણે પુનઃ અપ્રાપ્ય ઉર્જા કહેતા હતા. જેમ કે આપણે પેટ્રોલ ડીઝલની વાત કરીએ તો એ નજીકના સમયમાં હવે ખૂટી જવાના આરે છે, તો એને આપણે શું કહીએ છીએ? પુનઃ અપ્રાપ્ય ઉર્જા કહીએ છીએ. જ્યારે અહીં તો આપણે શું કહીએ છીએ કે ઉર્જાનો કુલ જથ્થો અચળ રહે છે. તો આ ખૂટી જાય છે કઈ રીતે? આપણે તો એક બાજુ એમ કહીએ છીએ કે ઉર્જાનો કુલ જથ્થો અચળ રહે છે, એ એક ઉર્જામાંથી, એ ઉર્જાના એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત થાય છે. પણ આપણે બીજી બાજુ એમ કહીએ છીએ કે પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો હોય તો એની અંદર શું હોય છે કે ભાઈ ઉર્જાનો સ્ત્રોત નજીકના સમયમાં ખૂટી જાય હોય છે, જેમ કે પેટ્રોલ અને ડીઝલ. તો આ બંને વચ્ચેનું કન્ફ્યુઝન છે એ આપણને અહીં સોલ્વ થાય છે કે ઉર્જા છે એ વિવિધ સ્વરૂપે હોય છે. એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત થાય એ તો છે જ, પણ આપણે અમુક ઉર્જા એવી હોય છે કે જેનો પુનઃ ઉપયોગ આપણે કરી શકતા નથી. જેમ કે અહીં આપણે પહેલા એક્ઝામ્પલ શું આપેલું છે કે ઉર્જાને એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત હોય છે. જેમ કે આપણે વાત કરીએ કે આપણે ખોરાક ખાઈએ છીએ તો ખોરાકમાં આપણને શું મળે છે? રાસાયણિક ઉર્જા મળે છે. ત્યાર પછી આપણે કોઈ ક્રિયા કરીએ, એની અંદર આપણે દોડવાની ક્રિયા કરીએ તો દોડવાની ક્રિયા એ શું થઈ ગઈ? ગતિ ઉર્જા થઈ ગઈ. કે આપણને જે દોડવા માટેની જે તાકાત આવશે એ ક્યાંથી મળશે? આપણને ખોરાકમાંથી મળશે. તો આની અંદર
ઉર્જાનું એક સ્વરૂપ આપણે લીધું રાસાયણિક ઉર્જા અને બીજું સ્વરૂપમાં રૂપાંતરિત થયું એ કયું થયું આપણે દોડવા માટે એટલે કે ગતિ ઉર્જા. તો રાસાયણિક ઉર્જાનું ગતિ ઉર્જામાં એક ઉર્જાના સ્વરૂપમાંથી બીજા ઉર્જાના સ્વરૂપમાં આપણે શું થયું પરિવર્તિત થયું. તો રાસાયણિક ઉર્જાનું ગતિ ઉર્જામાં પરિવર્તિત થયું. એ જ રીતે આપણે જોઈએ કે ભાઈ આગળ જેમ કીધું એમ કે જો ઉર્જાનો જથ્થો અચળ રહેતો હોય તો આપણને આવું ટેન્શન લેવાની જરૂર કેમ છે કે ભાઈ પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો નજીકના સમયમાં ખૂટી જવાના છે, તો આપણે તેને વ્યવસ્થિત રીતે યોગ્ય વ્યવસ્થાપન સાથે અને સમજદારીપૂર્વક એનો ઉપયોગ કરવો જોઈએ. કેમ એવું ટેન્શન લેવાની જરૂર પડી? તો અહીં આપણને એનો જવાબ મળે છે કે ઉર્જાના કોઈ પણ સ્ત્રોતનો કાર્ય કરવા માટે ઉપયોગ કરી દીધા પછી એ વપરાઈ જાય છે. કાર્ય કરવા માટે આપણે ઉર્જાના સ્ત્રોતનો ઉપયોગ કર્યો તો એ વપરાઈ જાય છે અને તેનો પુનઃ ઉપયોગ કરી શકાતો નથી. મતલબ કે અહીં આપણે દોડવાની ક્રિયા કરવા માટે આપણે રાસાયણિક ઉર્જાનો ઉપયોગ કર્યો તો રાસાયણિક ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર થયું એ આપણને ખ્યાલ છે, પણ ગતિ ઉર્જાનો આપણે પુનઃ ઉપયોગ કરી શકાતો નથી. એટલે કે આપણે પેટ્રોલ ડીઝલ આપણે યુઝ કરીએ છીએ એનો ઉપયોગ શું થયો કે પેટ્રોલ ડીઝલ એ રાસાયણિક ઉર્જા છે, એનો ઉપયોગ આપણે બાઇકની અંદર કર્યો તો બાઇકને ચલાવવા માટે એટલે કે ગતિ ઉર્જા આપવા માટે આપણે એનું શું થાય છે રાસાયણિક ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતરિત થાય છે. પણ બાઇકની એક ગતિ છે એનો પુનઃ ઉપયોગ કરી એ ગતિ ઉર્જાનો ઉપયોગ આપણે ફરીવાર કરી શકતા નથી. એટલે કે જે ઉર્જા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત થાય છે ત્યારે બીજી ઉર્જા જે આપણને પરિવર્તિત બીજી ઉર્જા મળે છે એનો ફરીવાર ઉપયોગ કરી શકાતો નથી અને એના કારણે આપણને ટેન્શન લેવાની જરૂર પડે છે કે ભાઈ જે ઉર્જા જે ખૂટી જાય એવા ઉર્જાના સ્ત્રોતો છે એને આપણે સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. તો એની વાત છે. આગળ આપણે વાત કરીએ પ્રવૃત્તિ 14.1. વાત કરી છે કે આપણે દિવસની શરૂઆતમાં આપણે વિદ્યાર્થી જીવનની વાત કરીએ છીએ તો દિવસની શરૂઆતમાં આપણે સવારમાં શું કરીએ છીએ કે વહેલા ઉઠીને તૈયાર થઈ જઈએ છીએ અને પછી યુનિફોર્મ પહેરીને આપણે સ્કૂલે જઈએ છીએ. તો પ્રવૃત્તિ 14.1 ની અંદર આપણને એવું એ બતાવ્યું છે કે ભાઈ આપણે શરૂઆતમાં દિવસની શરૂઆતથી આપણે કઈ કઈ ઉર્જાનો ઉપયોગ આપણે કરીએ છીએ. તો અહીંયા આપણે લાઈનસર આપણે જોતા જઈએ કે ભાઈ કઈ ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે શું કરીએ છીએ કે બ્રશ કરીએ છીએ, સ્નાન કરીએ છીએ. તો એની અંદર આપણા શરીરની સ્નાયુ ઉર્જાનો ઉપયોગ થાય છે. તો એ પણ શું છે ઉર્જા છે. ભાઈ ખોરાકમાંથી જે રાસાયણિક ઉર્જા મળી એનું શું થયું સ્નાયુ ઉર્જામાં પરિવર્તિત થયું. એની પછી આપણે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ કે લાઇટ પંખો ચાલુ કરીએ છીએ તો અથવા આપણે પાણી ગરમ કરવા માટે ગીઝર ચાલુ કરીએ છીએ અથવા આપણે ખોરાક બનાવવા માટે આપણે શું કરીએ છીએ કોઈ ઓવન છે એવું ચાલુ કરીએ તો વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરતો એવો સાધનનો આપણે ઉપયોગ કરતા રહીએ છીએ. તો વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આપણે બળતણ ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. બળતણ માટે આપણે એલપીજી પીએનજી ગેસ કે આપણે રાંધણ ગેસનો ઉપયોગ કરીએ છીએ. શેના માટે? આપણે ખોરાક રાંધવા માટે. કેમ કે સવારમાં આપણે આવતા હોઈએ ત્યારે નાસ્તો કરીને આવીએ છીએ તો રાંધવા માટે આપણે શું કરીએ છીએ ખોરાક રાંધવા માટે બળતણ ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત આપણે બસ દ્વારા જતા હોય કે શાળાએ રિક્ષા દ્વારા જતા હોય, બાઇક દ્વારા જતા હોય તો એની અંદર પણ આપણે બળતણ ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. જો સાયકલ દ્વારા જતા હોય આપણે શાળાએ તો એની અંદર શું આવશે સ્નાયુ ઉર્જા આવશે આપણી. તો આ રીતે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. રાસાયણિક ઉર્જા તરીકે આપણે ખોરાકનો ઉપયોગ કરતા હોઈએ છીએ કે ભાઈ અહીંયા આપણે ખોરાક રાંધ્યો છે વિદ્યુત ઉર્જાની ઉપયોગથી અથવા બળતણ ઉર્જાનો ઉપયોગથી આપણે ખોરાક રાંધ્યો છે તો એ ખોરાક ખાઈને આપણે શું કરીએ છીએ રાસાયણિક ઉર્જા મેળવીએ છીએ. કેમ કે આપણે આખા સ્કૂલ જે સમય દરમિયાન આપણે શું કરવું પડે છે વિવિધ કાર્યો કરવા પડે છે, લેસન કરવું પડે છે, બેસવું પડે છે, લખવું પડે છે, વાંચવું પડે છે. તો એ કાર્યો માટે ઉર્જાની જરૂર પડે છે. તો રાસાયણિક ઉર્જા આપણે ખોરાક દ્વારા મેળવીએ છીએ. હવે આ બધી ઉર્જા આવે છે ક્યાંથી આપણને મળે છે ક્યાંથી તો એની વાત કરીએ આપણે. તો પહેલા વાત કરીએ સ્નાયુ ઉર્જા. તો સ્નાયુ ઉર્જા આપણી સ્નાયુની અંદર રહેલી છે. તો એ સ્નાયુમાંથી આવી ક્યાંથી તો આપણે એટીપી વિશે ભણી જ ગયા છીએ છઠ્ઠા ચેપ્ટરની અંદર કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. તો એની અંદર એ ઉર્જાનું શું છે કોષોની અંદર ઉર્જા કયા સ્વરૂપે રહેલી હોય છે એટીપી સ્વરૂપે રહેલી છે. તો સ્નાયુ કોષો છે આપણા તો એ સ્નાયુ કોષોની અંદર એટીપી સ્વરૂપે જે ઉર્જા રહેલી હશે એ ઉર્જા આપણને આમાં મળશે સ્નાયુ ઉર્જા તરીકે મળશે. પ્રોટીન છે જે સ્નાયુની વચ્ચે પ્રોટીન રહેલું હોય છે, લિપિડ રહેલું હોય છે તો એમાંથી આપણને ઉર્જા મળે છે સ્નાયુ ઉર્જા. વિદ્યુત ઉર્જા આપણને ક્યાંથી મળે છે તો વિદ્યુત ઉર્જા આપણને ક્યાંથી મળે છે ટોરેન્ટ પાવર વાળા. ટોરેન્ટ પાવર આપણે લાસ્ટ લેક્ચરની અંદર આપણે બિલ ને બધું જોઈ ચૂક્યા છીએ લાઇટ બિલ ને બધું. તો ટોરેન્ટ પાવર એ શું છે એના પોતાના વીજ મથકો હોય છે. તો વીજ મથકો વીજ સ્ટેશનોમાંથી એ આપણને શું વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરે છે અને આપણને વિદ્યુત ઉર્જા આપણને પ્રાપ્ત કરાવડાવે છે. એની પછી આપણે જોઈએ કે બળતણ ઉર્જા. તો બળતણ ઉર્જા આપણને ક્યાંથી મળે છે તો બળતણ ઉર્જા એટલે બળતણ ઉર્જા તરીકે આપણે પીએનજી ને એલપીજી આપણે વાપરીએ છીએ. તો એ ગેસ ક્યાંથી આપણે ભારત ગેસ અથવા ઇન્ડિયન ગેસ આપણે વાપરતા હોઈએ તો એ એમના ગેસ સ્ટેશનમાંથી એ
શું થાય છે કે બાટલાની અંદર ગેસ ભરી દે છે અને એ આપણને ઘરે આપી જાય છે. તો એ શું છે, બળતણ ઉર્જા આપણને ગેસ સ્ટેશનમાંથી મળે છે. ત્યાર પછી રાસાયણિક ઉર્જા આપણને ક્યાંથી મળે, તો ખોરાકમાંથી. ઓબ્વિયસલી બીજ રાસાયણિક ઉર્જા માટે કોઈ ગેસ સ્ટેશન કે વીજ મથક આવેલું હોતું નથી, તો એ આપણને ક્યાંથી મળે છે, ખોરાકમાંથી મળે છે. આગળ વાત કરીએ તો આપણી પાસે આ બધા ઉર્જાના સ્ત્રોતો કેવા હતા, અલગ અલગ હતા. તો અલગ અલગ ઉર્જાના સ્ત્રોતો, જેમ કે અહીં આપણે જોયું કે અહીં આપણે વાત કરી કે ઉર્જાના સ્ત્રોતો આપણી પાસે અલગ અલગ હતા. તો આ ઉર્જાના સ્ત્રોતો આપણી પાસે અલગ અલગ હતા. કેમ? આપણે સ્નાયુ ઉર્જાનો ઉપયોગ ખોરાક રાંધવા માટે ના કરી શકીએ, અથવા આપણે રાસાયણિક ઉર્જા આપણને ખોરાક દ્વારા જ મળે છે. કેમ? આપણને બળતણ દ્વારા ના મળે, આપણે પેટ્રોલ ડીઝલ દ્વારા આપણને રાસાયણિક ઉર્જા નથી મળતી. મળે જ છે, રાસાયણિક ઉર્જા મળે જ છે, પણ આ બધી ઉર્જા છે એના જે સ્ત્રોત છે એ સ્ત્રોતો તે વિવિધ કાર્યો માટે જરૂરી ઉર્જા જુદા જુદા સ્વરૂપે આપણને પૂરી પાડે છે. તો જુદા જુદા સ્વરૂપે આપણને ઉર્જાના જે અલગ અલગ સ્વરૂપો આપણે અહીં જોયા, સ્નાયુ ઉર્જા, વિદ્યુત ઉર્જા, બળતણ ઉર્જા, રાસાયણિક ઉર્જા. તો આ વિદ્યુત ઉર્જાના જુદા જુદા સ્વરૂપો છે એ જુદા જુદા કાર્ય કરવા માટે વપરાય છે. કે વિદ્યુત ઉર્જા છે તે લાઇટ પંખો ચાલુ કરવા માટે જ વપરાય, એને આપણે બાઇક ચાલુ કરવા માટે કે રાસાયણિક ઉર્જા મેળવવા માટે આપણે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરતા નથી. તો રાસાયણિક ઉર્જા જે આપણે ખોરાક દ્વારા, પેટ્રોલ ડીઝલ દ્વારા જ મળે છે આપણને, કે એનો ઉપયોગ આપણે શું કરીએ છીએ કે વિવિધ કાર્યો કરવા માટે કરીએ છીએ. એ રાસાયણિક ઉર્જાનો ઉપયોગ આપણે વિદ્યુત ચાલુ કરવા માટે કરતા નથી, કે પંખા કે લાઇટ ચાલુ કરવા માટે કરતા નથી. હા, આપણે બેટરીનો ઉપયોગ કરીએ તો બેટરી એ શું થઈ ગઈ, રાસાયણિક ઉર્જા એની અંદર ધરાવે છે. તો ચોક્કસ કાર્યો કરવા માટે ચોક્કસ સ્વરૂપો આપણને જુદા જુદા સ્વરૂપો છે આપણી પાસે, કે વિવિધ કાર્યો માટે આપણને જરૂરી ઉર્જા જુદા જુદા સ્વરૂપે આપણને પૂરી પાડે છે. આગળ આપણે વાત કરીએ કે પ્રવૃત્તિ 14.2 ની 14.1 આપણે ભણી ચૂક્યા. 14.2 ની અંદર આપણે શું કરીએ છીએ કે આપણે યોગ્ય બળતણની પસંદગી કરવાની છે. તો હવે આપણા હાથમાં પસંદગી આપેલી હોય તો આપણે શું કરીએ છીએ કે અલગ અલગ આધારોથી આપણે ચેક કરીએ છીએ, કે અલગ અલગ વસ્તુથી આપણે ચેક કરીએ, અલગ અલગ રીતે આપણે ચેક કરીએ છીએ કે એ આપણને સસ્તું મળે છે કે કેમ, સહેલાઈથી મળે છે કે કેમ, પછી એનો પૂરેપૂરો યુઝ થાય છે કે કેમ. તો એ વસ્તુ છે કે આપણે બળતણની પસંદગી કરવાની છે. તો સૌથી સારામાં સારું બળતણ કોને કહી શકાય? આપણે અહીં જોયું કે ભાઈ અલગ અલગ બળતણનો આપણે યુઝ કરીએ છીએ. તો એ આપણે સૌથી સારામાં સારું બળતણમાં આપણે કોને આપણે સમાવેશ કરી શકીએ? સૌથી સારામાં સારું બળતણ કોને કહી શકીએ? તો પહેલા તો સસ્તું હોય એ બળતણ, સસ્તું હોય એ સારું બળતણ કહેવાય, કેમ કે આપણને સહેલાઈથી મળી જાય છે, સહેલાઈથી દરેક વ્યક્તિ એનો ઉપયોગ કરી શકે છે. પછી સરળતાથી મળતું હોવું જોઈએ. હવે બળતણ સસ્તું હોય પણ આપણને સહેલાઈથી ના મળતું હોય, એના માટે આપણે દૂર જવું પડે, કે એના માટે પરિવહન ખર્ચ વધી જતો હોય, તો એ આપણને પાછું સસ્તું બળતણ ના મળે, એ આપણને મોંઘું જ પડે. તો સરળતાથી મળતું હોય, સસ્તું હોય, સરળતાથી મળતું હોય. એ ઉપરાંત પ્રદૂષણ ના ફેલાવતું હોવું જોઈએ. હવે કેટલાક બળતણ છે એ પ્રદૂષણ એટલા ફેલાવે છે, તો એ શું થઈ ગયું, આપણને એ ફાયદાકારક છે, ભાઈ સસ્તું છે, સરળતાથી મળે છે, પણ પર્યાવરણ માટે નુકસાનકારક છે. તો એવા બળતણને આપણે ઉપયોગ કરવો ના જોઈએ, એવા બળતણને આપણે ગણકારવું જોઈએ નહીં. તો એ આપણે સારા બળતણ એ કહી શકીએ નહીં, કે જે પ્રદૂષણ ફેલાવતું હોય, ધુમાડો ઉત્પન્ન કરતું હોય, રાખ ઉત્પન્ન કરતું હોય, તો એ આપણે સારા બળતણમાં એનો સમાવેશ કરીશું નહીં. એ ઉપરાંત પછી જોઈએ કે તે વધુ કાર્યક્ષમ હોય. વધુ કાર્યક્ષમ હોય છે મતલબ કે આપણે ઓછા બળતણની અંદર આપણને વધારે ઉર્જા પૂરી પાડતું હોય તો એની કાર્યક્ષમતા વધારે હોય. જો આપણે બળતણનો વધારે ઉપયોગ કરીએ અને આપણને ઉર્જા ઓછી મળતી હોય તો એ વધુ કાર્યક્ષમ હોતું નથી. તો આપણે એવા બળતણને સારું બળતણ કહીશું કે જે વધુ કાર્યક્ષમ હોય, મતલબ કે ઓછા બળતણનો ઉપયોગ કર્યા છતાં આપણને સામે ઉર્જા બહુ વધારે મળતી હોય, તો એ આપણી માટે શું થઈ ગયું, સારું બળતણ થઈ ગયું. તો સારા બળતણની પસંદગી આપણને ખ્યાલ આવી ગયો. સસ્તું બળતણ હોવું જોઈએ, સરળતાથી મળતું હોવું જોઈએ, પ્રદૂષણ ન ફેલાવતું હોવું જોઈએ, એ ઉપરાંત કાર્યક્ષમતા એની વધારે હોવી જોઈએ. એ ઉપરાંત આપણે જોઈએ કે તમને અલગ અલગ જગ્યાએ મૂકી દેવામાં આવે તો તમે બળતણ તરીકે શેનો ઉપયોગ કરશો? જેમ કે જંગલમાં આપણને મૂકી દેવામાં આવે તો જંગલમાં આપણને એલપીજી પીએનજી મળશે નહીં, અથવા આપણે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ આપણે બાઇક ચલાવવા માટે કે કાર ચલાવવા માટે આપણે જંગલની અંદર કરી શકીશું નહીં. જો તમને એકલા મૂકી દેવામાં આવે જંગલમાં, તો આપણે શેનો ઉપયોગ કરીશું બળતણ તરીકે? લાકડું છે, સૂકા પાંદડા છે, છાણા છે, આપણે એનો ઉપયોગ કરીશું. કે લાકડું, સૂકા પાંદડા આપણને મળી રહે છે, છાણા આપણને પ્રાણીઓ ત્યાં રહેતા જોઈએ તો એમાંથી આપણને છાણા મળી રહેશે, તો આપણે એનો ઉપયોગ શું કરીશું? બળતણ માટે કરીશું. તમને જો પર્વતીય કોઈ ગામ અથવા નાના ટાપુ ઉપર આપણને મૂકી દેવામાં આવે,
કે નાનું એવડું ટાપુ હોય, ચારે તરફ પાણી હોય, તો તમે કઈ રીતે બળતણ ક્યાંથી લાવશો, તમે કઈ રીતે ઉર્જા મેળવશો? તો નાના ટાપુ પર મૂકી દેવામાં આવે તો સેમ જંગલની અંદર જેવું કરતા હતા એમ જ કે ટાપુ છે નાનું, તો આજુબાજુમાં વનસ્પતિઓ આપણને મળી રહેશે, તો લાકડું, સૂકા પાંદડા ત્યાંથી મળી રહેશે, અને પ્રાણીઓ અંદર હશે તો છાણા પણ મળી રહેશે. અને ગામ છે તો ગામની અંદર તો પ્રાણીઓ હોય જ, ગાય ભેંસ તો હોય જ, તો એમાંથી આપણને છાણા મળી રહેશે. એ ઉપરાંત આપણને વાત કરી છે કે નવી દિલ્હીની અંદર આપણે રહેતા હોય, દિલ્હીની અંદર રહેતા હોય તો આપણે શું, તો ત્યાં તો શું છે, એલપીજી પીએનજી આપણને મળી જ રહે છે, ગેસ સ્ટેશન હોય જ છે, અને ત્યાં આપણને પરિવહનની સુવિધા પણ સારી એવી મળી રહે છે. તો આપણે એલપીજી પીએનજી આ ઉપરાંત પેટ્રોલ ડીઝલમાંથી આપણે પરિવહન માટે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ કરીને આપણે ઉર્જા મેળવી શકીશું. ત્યાર પછી 5 સદી પહેલા, એટલે કે 500 વર્ષ પહેલા તમને મૂકી દેવામાં આવે તો 500 વર્ષ પહેલા આપણને એલપીજી પીએનજી આપણને મળશે નહીં. છાણાનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણને ત્યારે ખ્યાલ નહોતો. સૂકા પાંદડાનો અને લાકડાનો ઉપયોગ કરીને આપણે શું કરીએ છીએ, જીવન નિર્વાહ કરીએ છીએ. અને ઉર્જા જે આપણને ક્યાંથી મળશે, લાકડા અને સૂકા પાંદડામાંથી મળશે. તો આ રહ્યા અલગ અલગ પરિસ્થિતિમાં તમને મૂકવામાં આવે તો તમે બળતણ ક્યાંથી મેળવશો, તો એની ચર્ચા આપણે કરી ગયા છે. હવે દરેક પરિસ્થિતિની અંદર આપણે બળતણની પસંદગી કઈ રીતે કરી, કે એના પ્રાપ્તિના આધારે, કે ભાઈ હવે નાના ટાપુ પર આપણને એલપીજી કે પીએનજી મળવાનો નથી, તો એ પ્રાપ્તિના આધારે આપણે શું કર્યું, એની પસંદગી કરી. તો આ રીતે પણ આપણે પસંદગી કરી શકીએ. ભાઈ કાર્યના આધારે પસંદગી કરી શકીએ કે ભાઈ જુદા જુદા બળતણના કાર્યો જુદા જુદા છે, તો યોગ્ય જે જરૂરી આપણને જ્યાં જરૂરી ઉર્જા હોય એ ચોક્કસ કાર્ય માટે આપણને અલગ અલગ ઉર્જાની જરૂરિયાત પડે છે, તો એના આધારે આપણે ઉર્જાની પસંદગી કરીએ છીએ. આ ઉપરાંત અહીંયા આપણે કીધું કે ઉર્જા પ્રાપ્તિના આધારે એ ચોક્કસ પ્રાપ્ત થતી હોય, સરળતાથી પ્રાપ્ત થતી હોય, સસ્તી પ્રાપ્ત થતી હોય, તો એના આધારે આપણે પસંદગી કરીએ છીએ. અને ઓલું પ્રદૂષણ વાળું નહીં, તો આપણે જોઈ જ ગયા છે, પ્રદૂષણ ના ફેલાય, વધુ કાર્યક્ષમ હોય, તો એની આધારે પણ આપણે પસંદગી બળતણની કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે શું કરીશું, તો ઉર્જાના અલગ અલગ આપણે સ્વરૂપો જોઈશું. અશ્મિ બળતણ જોઈશું આપણે, પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોત, પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત, જે તમે અગાઉના ધોરણની અંદર શીખી ગયા છીએ એ જ વસ્તુ ફરીવાર રિપીટ થાય છે, તો આપણે એનો આપણે અભ્યાસ કરીશું. તો આ ઉર્જાના સ્ત્રોતોનો પ્રસ્તાવના હતી. પ્રસ્તાવનાની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. હોમવર્કની અંદર 3 પ્રવૃત્તિ છે, એ પ્રવૃત્તિની અંદરથી આપણે શાળા બળતણની પસંદગીની પ્રવૃત્તિ આપણે કરી દેવાની છે. એના ક્વેશ્ચન પૂછાતા હોય છે, તો આપણે એ હોમવર્કની અંદર કરી દેવાનું છે. વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, અને અમારી ચેનલ ચાલો શીખ્યા સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.